Good morning, students. In our last lecture, we see the recent trend in the operation management. Today, we see the difference between the manufacturing operations and the service operations. So, first difference is a manufacturing operation converts the input like the material, labor, etc. into the tangible outputs. એટલે કે મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સની અંદર ઇનપુટ એટલે ઇનપુટની અંદર શું આવે છે મટીરિયલ્સ લેબર્સ એને કન્વર્ટ કરે છે કે તો કે આઉટપુટ અને એ આઉટપુટ કેવું હોય છે ટેન્જિબલ એટલે કે તમે એને ટચ કરી શકો છો તમે એને જોઈ શકો છો. ધેન તો કે સર્વિસ સેક્ટરની અંદર શું થાય છે તો કે સર્વિસ ઓપરેશન્સ ઓલ્સો ટ્રાન્સફોર્મ ધી ઇનપુટ ઇન્ટુ ધી આઉટપુટ બટ આઉટપુટ્સ આર ઇનટેન્જિબલ એટલે કે સર્વિસની અંદર પણ ઇનપુટ છે અને આઉટપુટમાં કન્વર્ટ કરવામાં આવે છે પણ આઉટપુટ કેવું હોય છે ઇનટેન્જિબલ એટલે કે અદૃશ્ય હોય છે તમે એને ટચ કરી શકતા નથી. સેકન્ડ વન ઇઝ મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ અલાઉ ધી સેપરેશન્સ બિટવીન ધી પ્રોડક્શન એન્ડ કન્ઝમ્પશન્સ એટલે કે મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સની અંદર પ્રોડક્શન અને કન્ઝમ્પશન્સ એટલે કે વપરાશ એ બંને કેવા છે અલગ એક સેપરેશન પાર્ટ છે બંને એક અલગ છે. જ્યારે સર્વિસ સેક્ટરની અંદર તો જ્યાં પ્રોડ્યુસ થતું હોય ત્યાં અને ત્યાં જ શું હોય છે કન્ઝમ્પશન્સ એટલે થતું હોય છે એટલે કે ત્યાં અહીંયા અલગ પાર્ટ હોતો નથી. એટલે કે ધેર ઇઝ અ પ્રોડક્શન એઝ વેલ એઝ અ કન્ઝમ્પશન ઓફ ધી સર્વિસીસ એટ ધ સેમ ટાઈમ બંને એક જ સાથે એક જ સમયે આપવામાં આવે છે. Third one is productivity is easily measured in the manufacturing operations એટલે કે મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સની અંદર પ્રોડક્ટિવિટી છે તમે કેટલું પ્રોડક્શન થયું છે અને તમે ઇઝીલી મેઝર્ડ માપી શકો છો. જ્યારે સર્વિસ સેક્ટરની અંદર પ્રોડક્ટિવિટી ઇઝ નોટ ઇઝીલી મેઝર્ડ ઇન ધી સર્વિસ ઓપરેશન સર્વિસ ઓપરેશન્સની અંદર તમે કેવી સર્વિસ આપી છે એ તમે એને ઇઝીલી મેઝર કરી શકતા નથી. Fourth one is expense required for the material handling is more in the manufacturing operations એટલે કે મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સની અંદર મટીરિયલ હેન્ડલિંગની જે કોસ્ટ છે એ વધારે પડતી કેવી હોય છે વધારે હોય છે હેન્ડલિંગ કરવા માટેની કોસ્ટ વધારે હોય છે. જ્યારે સર્વિસ સેક્ટરની અંદર એ હોય છે પણ મેન્યુફેક્ચરિંગ જેટલી હોતી નથી ઓછી હોય છે એટલે કે એક્સપેન્સ રિક્વાયર્ડ ફોર ધ મટીરિયલ હેન્ડલિંગ આર લેસ એઝ કમ્પેર ટુ ધી મેન્યુફેક્ચરિંગ operations. Fifth one is customer have a less contact with the peoples who provide the manufacturing operations એટલે કે જ્યાં પ્રોડક્શન થતું હોય છે ત્યાં એ કસ્ટમર સાથે ડાયરેક્ટલી એ કોન્ટેક્ટ થતો હોતો નથી. જ્યારે સર્વિસ સેક્ટરની અંદર તો તમે કસ્ટમરનો ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો એટલે કે કસ્ટમર હેવ અ મોર કોન્ટેક્ટ વિથ ધી પર્સન્સ હુ પ્રોવાઈડ ધી સર્વિસીસ એટલે કે જ્યાં સર્વિસ આપવાનું હોય છે ત્યાં ડાયરેક્ટલી કસ્ટમર સાથે શું થતો હોય છે કોન્ટેક્ટ થઈ શકતો હોય છે. Sixth one is quality standard are relatively simple and easy to establish in the manufacturing operation એટલે કે મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સની અંદર તમે તમારું ક્વોલિટી સ્ટાન્ડર્ડ છે એ એક વખત સેટઅપ થઈ જાય છે ને ઇઝીલી અને સિમ્પલ હોય છે. જ્યારે સર્વિસ સેક્ટરની અંદર ક્વોલિટી સ્ટાન્ડર્ડ આર ડિફિકલ્ટ ટુ એસ્ટાબ્લિશ એન્ડ પ્રોડક્ટ ક્વોલિટી ઇઝ ડિફિકલ્ટ ટુ ઇવેલ્યુએટ ઇન ધી સર્વિસ ઓપરેશન. શું કામે તો કે સર્વિસની અંદર તમે જે ક્વોલિટી છે એક સરખું એનું સ્ટાન્ડર્ડ મેન્ટેન રાખી શકતા નથી તમે એમાં ચેન્જીસ વારે ઘડી એમાં થતા જ રહે છે એટલે કે ક્વોલિટી સ્ટાન્ડર્ડ છે કેવું હોય છે ચેલેન્જિંગ ભર્યું હોય છે કે સેમ ક્વોલિટીની તમે સર્વિસ આપી શકો. Next, seventh one is manufacturing operations depends on the maintenance and the repair works એટલે કે મેન્યુફેક્ચરિંગની અંદર તમારે મશીનરી મેન્ટેનન્સ અથવા તો બીજા ઘણા બધી છે ફેક્ટરીનું મેન્ટેનન્સ કરવું પડે છે તો એ મેન્ટેનન્સ અને એના રિપેર્સનું વર્ક ત્યાં થાય છે. જ્યારે સર્વિસ ઓપરેશન્સ ડુ નોટ ડિપેન્ડ્સ ઓન ધી મેન્ટેનન્સ એન્ડ ધ રિપેર્સ વર્ક એટલે કે સર્વિસની અંદર રિપેરિંગનો એવો કોઈ પ્રશ્ન ઉદ્ભવતો જ નથી. Eighth one is manufacturing is also flexible in selecting the work method and scheduling એટલે કે તમે પ્રોડક્શનની અંદર તમે તમારું વર્ક સિલેક્ટ કરી એમાં મેથડમાં ચેન્જીસ લઈ આવી શકો છો એના શેડ્યુલ વર્કમાં પણ ચેન્જીસ લઈ આવી શકો છો. જ્યારે સર્વિસ ઓપરેશન્સ આર ઇનફ્લેક્સિબલ એટલે કે એમાં કંઈ ચેન્જીસ થઈ શકતો નથી બિકોઝ સર્વિસ આર ઇન ધી ડાયરેક્ટ કોન્ટેક્ટ વિથ ધી કસ્ટમર્સ એન્ડ ધ કસ્ટમર્સ આર ધી પાર્ટ ઓફ ધી સર્વિસ સિસ્ટમ એટલે કે તમારે ડાયરેક્ટલી જ કસ્ટમરનો કોન્ટેક્ટ કરવાનો હોય છે તો એમાં તમારા શેડ્યુલમાં કે એમાં કંઈ ચેન્જીસ લઈ આવી શકતા નથી. નાઇન્થ વન ઇઝ મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ કેન અક્યુમ્યુલેટ ઓર ડિક્રીઝ ધી ઇન્વેન્ટરી ઓફ ધી ફિનિશ ધી પ્રોડક્ટ એટલે કે એક વખત પ્રોડક્શન થઈ જાય પછી તમે ઇન્વેન્ટરી છે એને તમે ફિનિશ ધી પ્રોડક્ટની અંદર શું કરો છો કન્વર્ટ કરો છો. જ્યારે સર્વિસ ઓપરેશન્સ કેન નોટ પ્રોડ્યુસ ધી આઉટપુટ ધેટ કેન બી સ્ટોર્ડ એટલે કે તમે એને સ્ટોર કરી શકતા નથી.
10th one is a higher amount are required to be invested as on the assets like the equipment, building, etc. એટલે કે મેન્યુફેક્ચરિંગની અંદર તમારે બહુ વધારે પડતું ઇન્વેસ્ટમેન્ટ એટલે કે રોકાણ કરવું પડે છે. શેની અંદર? તો કે તમારે બિલ્ડિંગ માટે, ઇક્વિપમેન્ટ માટે, મશીનરી માટે. જ્યારે સર્વિસ સેક્ટરની અંદર હાઈ અમાઉન્ટ્સ આર નોટ રિક્વાયર્ડ ટુ બી ઇન્વેસ્ટેડ ઇન ધી સર્વિસ સેક્ટર એટલે કે સર્વિસ સેક્ટરની અંદર તમારે વધારે પડતું ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર હોતી નથી. 11th વન ઇઝ અ મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ આર સ્ટાન્ડર્ડાઇઝ એન્ડ લેસ કસ્ટમાઇઝ એટલે કે મેન્યુફેક્ચરિંગની અંદર તમારી જે પ્રોડક્ટ છે એ સ્ટાન્ડર્ડાઇઝ હોય છે પણ તમે ડાયરેક્ટલી કસ્ટમરને સર્વ કરતા નથી. જ્યારે સર્વિસ ઓપરેશન્સ આર મોર કસ્ટમાઇઝ બિકોઝ ટુ ડાયરેક્ટલી કોન્ટેક્ટ વિથ ધી કસ્ટમર્સ એટલે કે અહીંયા કસ્ટમર સાથે ડાયરેક્ટલી કોન્ટેક્ટ થાય છે એટલા માટે કસ્ટમાઇઝ હોય છે જ્યારે અહીંયા સ્ટાન્ડર્ડાઇઝ હોતું નથી. 12th વન ઇઝ અ ક્વોલિટી અશ્યોરન્સ ઇઝ અ રિલેટિવલી ઇઝીલી કંટ્રોલેબલ એટલે કે અહીંયા ક્વોલિટી છે એનું અશ્યોરન્સ ખાતરી આપવામાં આવે છે અને એ ઇઝીલી કંટ્રોલેબલ છે. જ્યારે સર્વિસ સેક્ટરની અંદર ક્વોલિટી અશ્યોરન્સ ઇન ધ સર્વિસીસ ઇઝ અ ચેલેન્જિંગ કેમ કે અહીંયા એક ચેલેન્જિંગ ભર્યું છે. દરેક કસ્ટમરને સેમ ક્વોલિટીની સર્વિસ મળે એવું જરૂરી બનતું નથી. નેક્સ્ટ વન ઇઝ અ મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ યુઝ્યુઅલી આર ધ લાર્જ સાઇઝ ઇન ધી ઓપરેશન એટલે કે જ્યાં લાર્જ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ હોય છે ત્યાં મેન્યુફેક્ચરિંગ ઓપરેશન હોય છે. જ્યારે સર્વિસ સેક્ટર્સ નીડ્સ ધ ડાયરેક્ટ કોન્ટેક્ટ વિથ ધી કસ્ટમર્સ એન્ડ રિલેટિવલી સ્મોલર સાઇઝ ઇન ધી ઓપરેશન એટલે કે અહીંયા ઓપરેશન માટે બહુ લાર્જ સ્કેલની જરૂર પડતી નથી, સ્મોલ સાઇઝની ઓપરેશન માટે હોય છે, જરૂર પડે છે. ઓકે, તો આ હતું ડિફરન્સ બિટવીન ધી મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ એન્ડ ધ સર્વિસ ઓપરેશન. So our last topic is completed and our first unit of the POM, that is to say the introduction to production and operation management is complete. In our last lecture we start the second unit, that is the process selections. If any queries in this unit then ask me, and thank you so much.